નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફે સંવાદનો હિલ્લારો કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દર સપ્તાહે અમે આપને એક નવા અતિથિ સાથે મુલાકાત કરાવીએ છીએ અને આજે આપણે કેવા અતિથિને મળવાનું છે જે અમેરિકામાં ગુજરાતનું નામ, ભારતનું નામ રોશન કરી રહ્યા છે. એવા વ્યક્તિ જે ડૉક્ટર પણ છે, રાજકારણમાં પણ છે અને સમાજ સેવામાં પણ જોડાયેલા છે. એવા જ અનોખા વ્યક્તિત્વ, પદ્મશ્રીથી સન્માનિત ડૉક્ટર સુધીર પરીખ આજે અમેરિકાથી ખાસ આપણી વચ્ચે ગુજરાતમાં પધારેલા છે. તો આજે આપણે એમની સાથે સંવાદ કરીશું. ડૉક્ટર સુધીર પરીખ, આપનું જિંદગી કાફે સંવાદનો હિલ્લારો કાર્યક્રમમાં ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર. જી, સુધીરભાઈ, આપ ગુજરાતના એક નાનકડા ગામડામાંથી ન્યૂ જર્સી જેવા મોટા શહેરમાં પહોંચ્યા. તો આપની આ સફર કેવી હતી? આપનું બાળપણ કેવું હતું? બાળક તરીકે તમે ક્યારે વિચાર્યું હતું કે આપ એક દિવસ વિશ્વ ફલક પર આવી રીતના છવાઈ જશો? વેલ, ઇટ્સ બહુ ઇન્ટરેસ્ટિંગ મારી લાઈફ જર્ની છે. કારણ કે મારા ફાધર એ ગવર્મેન્ટ સર્વિસમાં હતા, એ સેલટેક્સ ઓફિસર, અને એઝ તમને ખબર હશે કે સેલટેક્સ હંમેશા ગવર્મેન્ટ ઓફિસર્સ દર 3 વર્ષે એ લોકોની બદલી થાય. દેટ્સ નોર્મલ રૂલ ગવર્મેન્ટનો. એટલે અમે તે વખતે બોમ્બે સ્ટેટ હતું જ્યારે હું નાનો હતો, જ્યારે મેં સ્કૂલ પ્રાઇમરી સ્કૂલ શરૂ કરી ત્યારે. એટલે તે વખતે બોમ્બે સ્ટેટમાં એટલે મારા ફાધરનું પહેલું પોસ્ટિંગ હતું પાલનપુરમાં. પહેલું વર્ષ હું ગુજરાતીમાં ભણ્યો, પછી એમની બદલી થઈ જલગાંવ. એટલે જલગાંવમાં તે વખતે કોઈ ગુજરાતી સ્કૂલ કે ઇંગ્લિશ સ્કૂલ નહોતી, એકલી મરાઠી સ્કૂલ જ હતી. કારણ કે જલગાંવ સ્મોલ વિલેજ નિયર ભુસાવળ, મહારાષ્ટ્ર. સો પછી હું મરાઠી શીખ્યો એ ઉંમરે, અને પછી મરાઠીમાં ભણ્યો 3 વર્ષ. પછી ફાધરની બદલી બોમ્બે થઈ, અને બોમ્બેમાં ફરી પાછી હું ઇંગ્લિશમાં ભણ્યો. અને પછી ઓફકોર્સ જ્યારે બાયફર્કેશન થયું અને ગુજરાત સ્ટેટનું નિર્માણ થયું 1960માં, ત્યારે ફાધરે વિચાર્યું કે ગુજરાતમાં આપણે મૂવ થઈએ. એટલે અમે લોકો પછી અમદાવાદ આવ્યા, અને પછી અમદાવાદમાં સાયન્સ કોલેજ કરી, MG સાયન્સમાં, અને પછી BA મેડિકલ કોલેજમાં ડૉક્ટરી કરી, MBBS કર્યું. ત્યાં આગળ પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું, પીડિયાટ્રિક્સમાં MD કર્યું, અને પછી હું ઇંગ્લેન્ડ ગયો. તે વખતે મારી પાસે ECFMG એક્ઝામ પણ હતી, પણ મેં સિલેક્ટેડ નોટ ટુ ગો ટુ અમેરિકા. કારણ કે મને અમેરિકા જવા મારો બહુ જ શું કહેવાય આઈડિયાલિસ્ટિક વિચારો હતા કે ઇંગ્લેન્ડ જવું, મારા સાહેબ પ્રોફેસર્સને મારા ટીચર્સની માફક FRCS કે MRCP કરવું. એટલે આઈ વોઝ વેરી મચ ઇમ્પ્રેસ કે ઇંગ્લેન્ડના એજ્યુકેશનથી. અને પછી પાછા આવું અહીંયા અને લોકોની સેવામાં જોડાઈ ગયું. જી, તો મરાઠી આપ બોલી શકો છો? મરાઠી સમજી શકું છું 100%. પણ કારણ કે આજે 60 વર્ષ થઈ ગયા, હું 75 વર્ષનો છું, 60 વર્ષ થઈ ગયા, એટલે मला मराठी येत नाही. મારાથી આવે નહીં. પણ આઈ નો સમ आमची मुंबई ना મરાઠી કસા હૈ, બરા હૈ. તો તમને બાળપણની કેવી તમારી યાદો છે? તમે આમ તોફાની છોકરા હતા કે ફર્સ્ટ બેન્ચર, લાસ્ટ બેન્ચર, કે તમારા સમયમાં કઈ રીતની આખી હતી કે ના સુધીર પરીખ એટલે બસ ટોપ રેન્ક જ લાવે? કેવી રીતનું હતું? હું હંમેશા ફર્સ્ટ બેન્ચર અને ટોપ રેન્કર હતો. પણ સાથે સાથે હું ખૂબ જ મારે ડ્રાય સેન્સ ઓફ હ્યુમર હતી, વિનોદ વૃત્તિ. એટલે હું કહી દેવાનું પણ મોડેથી વાગે. રાઈટ. એટલે જો જે સમજી ના શકે એમને જરા એવું લાગે કે તકલીફ પડે, પણ જે સમજી શકે એમને બહુ મજા આવે. એટલે હું ઘણો સોશિયલ હતો, ઘણો ફ્રેન્ડલી હતો, ઘણા ફ્રેન્ડ્સ હતા, અને એકલું ચોપડી ભણવામાં જ નહીં પણ બધામાં જ ઇન્ટરેસ્ટ હતો. ડ્યુરિંગ સ્કૂલ લાઈક ડ્રામા, પ્લે, સર્ટન કલ્ચરલ પ્રોગ્રામ્સ એન્ડ સો ફોર્થ. અચ્છા, તમારા કોઈ એ વખતના મિત્રો આજે સંપર્કમાં ખરા? બધા જ મિત્રો સંપર્કમાં છે. સ્કૂલ એજના પણ થોડા મિત્રો સંપર્કમાં છે, પણ મેડિકલ સ્કૂલના બધા જ મિત્રો સંપર્કમાં છે. કારણ કે પછી હું ઇંગ્લેન્ડમાં 4 વર્ષ મેં ટ્રેનિંગ લીધી સેન્ટ બાર્થોલોમ્યુ હોસ્પિટલ. એ તો બહુ જૂની, મારે 10-11મી સદીની. યસ, 11મી સદીની ધ ફર્સ્ટ મેડિકલ સ્કૂલ વર્લ્ડની છે. અને જે હેનરી II
જે કિંગ હતા ત્યાંના આપણા ઇંગ્લેન્ડના, એમને આ 11th સેન્ચુરીમાં સ્થાપી હતી. અને જ્યારે હું ગયો 1971માં પછી લગભગ 1000 વર્ષ પછી, તે વખતે પણ એ સેન્ટ બાર્થોલોમ્યુમાં 600 ડૉક્ટર્સમાં હું એકલો જ એશિયન ડૉક્ટર હતો. ઇન્ડિયન નહીં, એશિયન. એટલે કોઈ ત્યાં આગળ ઇન્ડિયન નહોતા, કોઈ પાકિસ્તાની નહોતા, કોઈ ચાઇનીઝ નહોતા, કોઈ જાપાનીઝ નહોતા. અને ઇટ વોઝ ગ્રેટ ઓનર ટુ બી ઇન દેટ હોસ્પિટલ. અને ત્યાં મેં 4 વર્ષ રેસિડન્સી કરી. અને પછી વિચાર કર્યો કે બધા ફ્રેન્ડ્સના આગ્રહથી, ફેમિલી મેમ્બરના આગ્રહથી મેં નક્કી કર્યું કે હું હવે અમેરિકા જઈશ. મારી પાસે બધી જ ક્વોલિફિકેશન, ઓલ એક્ઝામ બધું તૈયાર જ હતું કેટલા વખતથી. એટલે પછી ત્યાંથી હું યુએસએ ગયો. યુએસએમાં મેં અગેન, કારણ કે સેન્ટ બાર્થોલોમ્યુમાં મેં ટ્રેનિંગ કરી હતી, એટલે યુએસએમાં મને 3 વર્ષની ક્રેડિટ મળી. યુઝ્યુઅલી કોઈ ડૉક્ટરને ક્રેડિટ મળતી નથી, યુઝ્યુઅલી બધાને. પણ આટલી જૂની સંસ્થામાં તમે ભણી, આટલી પ્રતિષ્ઠિત સંસ્થામાં. એટલે પછી ત્યાં કોલંબિયામાં મેં 1 વર્ષ ચીફ રેસિડેન્સી કરી. અને પછી આસ્મા, એલર્જી, ઇમ્યુનોલોજી અને સ્કિન ડિઝીઝમાં મેં 2 વર્ષ પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું. અને પછી પ્રાઇવેટ પ્રેક્ટિસ શરૂ કરી. ચોક્કસ આપણા મેડિકલ કેરિયર પર આપણે આવીશું, પણ આપણા કોલેજ ડેઝની વાત કરીએ. આપણે કહ્યું કે આપના મિત્રો સાથે આપ સંપર્કમાં છો, તો કોલેજ ડેઝ આપના કેવા હતા? અને ખાસ કરીને મને બીજે મેડિકલનો તો મને ખ્યાલ છે કે કેવી રીતના આની મેડિકલ હોસ્ટેલ્સ આર ફૂલ ઓફ સ્ટોરીઝ. તો તમારા હોસ્ટેલ ડેઝની શું સ્ટોરીઝ છે? એકાદ જો કોઈ તમે કિસ્સો કહી શકો. હું ભણવામાં નંબર 1 હતો, હંમેશા ટોપ રહેતો હતો. પણ છતાં પણ હું દરેક વસ્તુમાં ભાગ લેતો હતો. ઇવન મેં ઇલેક્શન પણ એ વખતથી ઇલેક્શનમાં બી પાર્ટિસિપેટ કરેલું. બરાબર. અને તે જ વખતથી હંમેશા મને ગીવ બેક કરવાની મારામાં એક એપ્ટિટ્યૂડ હતી. એટલે હું હંમેશા માનું છું કે તમે જો ગીવ બેક કરો તો તમને ડબલ પ્લેઝર મળે. એક તો કોઈને હેલ્પ કરવાનું પ્લેઝર મળે, અને એને હેલ્પ થવાથી એની ખુશી જોવાનું પ્લેઝર મળે, અને એ જોઈને તમને પાછું પ્લેઝર મળે. ઇટ્સ અ ટ્રિપલ પ્લેઝર, રિયલી સ્પીકિંગ. અને એ મારા માઇન્ડમાં હંમેશા ફિક્સ થઈ ગયું હતું નાની ઉંમરથી. અને પછી એ સબસિક્વન્ટ મેં જે કોમ્યુનિટીની સેવા ડિફરન્ટ વેઝ શરૂ કરી એ બતાવે છે. અને ઇવન અત્યારે હું બહુ સક્સેસફુલ યુએસએનો ફિઝિશિયન છું. અમારી 27 કન્સલ્ટિંગ ક્લિનિક્સ છે થ્રુ આઉટ ધ ન્યુયોર્ક, ન્યૂજર્સી, ફિલાડેલ્ફિયા, કનેટિકટ અને નાવ ઇન ફ્લોરિડા એન્ડ એરિઝોના. અને એટલે અમે અમારા સ્પેશિયાલિટીમાં લાર્જેસ્ટ છે અમેરિકામાં, યુએસએમાં લાર્જેસ્ટ ગ્રુપ ઓફ ધ ડૉક્ટર. અને એને હું ઓનર છું. મેં ડેવલપ કરેલી છે આ બધી પ્રેક્ટિસીસ. એટલે ત્યાં આગળ પ્રેક્ટિસ જે રિટાયરિંગ ફિઝિશિયન હોય એની પ્રેક્ટિસ મેં પરચેઝ કરી, એક્વાયર કરી હતી. જેવી રીતે અહીંયા આપણે બિઝનેસ એક્વાયર ના કરીએ, એવી રીતે ત્યાં યુએસએમાં મેડિકલ પ્રેક્ટિસીસ કેન બી એક્વાયર્ડ. અહીંયા પણ ચલણ થોડું ધીમે ધીમે શરૂ થયું છે. જે અહીંયા હોસ્પિટલો નથી એકબીજાને બાય કરતી, સેલ કરતી, એના જેવું. અને એટલે અત્યારે અમારી પાસે મેડિકલમાં લગભગ 400 ડૉક્ટર્સ, નર્સિસ, પછી મેડિકલ આસિસ્ટન્ટ્સ, નર્સ પ્રેક્ટિશનર, એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ, બિલિંગ સ્ટાફ. ઇઝ અ વેરી લાર્જ કાઇન્ડ ઓફ કોર્પોરેશન which is unusual for medical practice, because private medical practice is always small practice. I mean 10-20 people staff. So and that I'm doing successfully. But when I turned 60, but before that I started BJ Medical Alumni Association in 92. અને ત્યારથી 92થી આજ સુધીમાં લગભગ $2 million પ્લસ અમે આપણા સિવિલ હોસ્પિટલ બીજે મેડિકલ કોલેજમાં મોકલ્યા છે. અને એટલું જ નહીં, પણ લાસ્ટ યર કોવિડમાં જ્યારે આપણે સેકન્ડ વેવ અહીં આવી, ત્યારે થ્રુ અવર ગ્લોબલ ફિઝિશિયન ઓફ ઇન્ડિયન ઓરિજિન એક એસોસિએશન છે. આખા બધા ઇન્ડિયન ડૉક્ટર જે ઇન્ડિયાની બહાર છે. આજે 12 લાખ ઇન્ડિયન ડૉક્ટરો ઇન્ડિયાની બહાર છે.
પહેલાં ફર્સ્ટ જનરેશનવાળા. વી આર નોટ કાઉન્ટિંગ અમારા છોકરા જે ડૉક્ટર છે એને આપણે કાઉન્ટ નથી કરતા. તો એનો અર્થ એ થયો કે અમે વિચાર કર્યો, માય સેલ્ફ, ડૉક્ટર પ્રતાપ રેડ્ડી, એપોલો હોસ્પિટલના ફાઉન્ડર, અને બીજા 2-3 અમારા ફિઝિશિયન ડૉક્ટર, એક ઇંગ્લેન્ડમાંથી, એક ઓસ્ટ્રેલિયામાંથી, એક કેનેડામાંથી, અમે ભેગા થઈને નક્કી કર્યું કે આપણે એક એસોસિએશન બનાવીએ, અમ્બ્રેલા એસોસિએશન. કારણ કે દરેક કન્ટ્રીમાં ઇન્ડિયન ફિઝિશિયન એસોસિએશન તો હોય. જ્યારે યુએસએમાં આપી છે, યુકેમાં બાપીઓ છે, બ્રિટિશ ઇન્ડિયન ફિઝિશિયન એસોસિએશન, પણ એનું પણ એક અમ્બ્રેલા ઓર્ગેનાઇઝેશન બનાવી અને ગાપીઓ કહીએ છીએ, ગ્લોબલ ફિઝિશિયન ઓફ ઇન્ડિયન ઓરિજિન. હોલ આઈડિયા ઇઝ ટુ ક્રિએટ એક પ્લેટફોર્મ બનાવવું, અને પ્લેટફોર્મ થ્રુ ઇન્ડિયાને, મધરલેન્ડને કેવી રીતે હેલ્પ કરવી એઝ અ ડૉક્ટર, એઝ અ મેડિકલ પર્સન, ફિલાન્થ્રોપિક વર્ક, મેઇનલી ધ ફિલાન્થ્રોપિક વર્ક, એજ્યુકેશનલ વર્ક. એન્ડ આ કોવિડની વખતે ન્યુયોર્ક સિટી હેલ્થ ડિપાર્ટમેન્ટે ટોટલ $50 million ઓક્સિજન કોન્સન્ટ્રેટ ને બધું આપેલું. એ બધું અમે અહીંયા મોકલાવ્યું ડ્યુરિંગ સેકન્ડ ડેલ્ટા વેવ, જ્યારે આપણે અહીંયા ખરાબ પરિસ્થિતિ ત્યારે. એ મેડિકલ પાર્ટ. પણ માય મેઇન કન્ટ્રીબ્યુશન કે યુએસ ઇન્ડિયા રિલેશન મેં કલ્ટિવેટ કર્યા. જી ચોક્કસ, એના પર બી આપણે વાત કરીશું. મારે તમારી પાસેથી એ થોડા એમાં જાણવું છે કે આપ એલર્જી અને ઇમ્યુનોલોજીમાં આપ આગળ છો, તો જ્યારે આપણે બી સેલ, ટી સેલ જ્યારે ભણતા હશો, કે જ્યારે તમે હિસ્ટામાઇન્સની વાત જ્યારે વાંચતા હશો કોલેજના ફર્સ્ટ યર્સ પર, ત્યારે તમને ખ્યાલ હતો કે આઈ એમ ગોઈંગ ટુ ડીલ વિથ ધીસ થિંગ્સ, કે હું આમાં જ જઈશ? જનરલી ડૉક્ટર્સમાં એક હોય છે કે સર્જરીનું હોય છે કે ના, મારે બસ એક ઈશ્વરીય ફિલિંગ લેવી હોય કે ના, એ પ્રકારે. તો એક વોઝ એક્સિડન્ટ કે પછી તમારી ચોઈસ હતી ઇમ્યુનોલોજીમાં જવાની, એલર્જી? ઇટ્સ નોટ એક્સિડન્ટ. કારણ કે આસ્મા, એલર્જી અને ઇમ્યુનોલોજીમાં જવા માટે તમારે પહેલાં મેડિસિન કરવું પડે અથવા પીડિયાટ્રિક્સ કરવું પડે, અને પછી જવાય. એટલે રિયલી યુ આર આઈધર ઇન્ટર્નિસ્ટ, એટલે તમે શું કહેવાય, એમડી હોવું જોઈએ, એમડી ઇન્ટરનલ મેડિસિનમાં હોવા જોઈએ, અથવા એમડી પીડિયાટ્રિક્સમાં હોવા જોઈએ. અને મેં અહીંયા જ્યારે ઇન્ડિયામાં તો ત્યારે મેં એમડી પીડિયાટ્રિક્સમાં કર્યું હતું. સેન્ટ બાર્થોલોમ્યુમાં પણ શું કહેવાય, રેસિડેન્સી પીડિયાટ્રિક્સમાં કરી હતી. અને પછી ત્યાંથી યુએસએ ગયા પછી ખ્યાલ આવ્યો કે આસ્મા, એલર્જી, ઇમ્યુનોલોજી ઇઝ અ વેરી specialized branch. It was very kind of limited to only mainly the Jewish physicians, and it was very kind of rewarding economically as well as professionally, and that's why I decided to go in that branch. And because all the disease, whether you do surgery or you do ophthalmology or you do anything, every disease has a background of immunology. અને જ્યારે કોવિડ શરૂ થયો 2020માં, ત્યારે અમારો જે અમે, બિકોઝ વી આર ઇમ્યુનોલોજીસ્ટ, વી ઓલ્સો હેવ રિસર્ચ લેબ, એન્ડ વી ડીડ અ ટ્રાયલ ઓન ધ મોડર્ના વેક્સિન. સો અવર કોન્ટ્રીબ્યુશન, if I'm only surgeon, orthopedic surgeon, you cannot contribute like this. And this is a vast contribution. For first vaccine came out was our Moderna vaccine along with the Pfizer vaccine. So I feel so good about it that I'm in the right branch. And of course, it's a very subspecialist specialty, and that's why I did it that. Because I did it general internal medicine and pediatric, we did it. From there, after that, we did another 2 years of કે થોડા વર્ષો પહેલાં નોબેલ પ્રાઇઝ પણ ઇમ્યુનોલોજીમાં જ ગયો, જેણે બી સેલ ને ટી સેલની શોધ કરી, જેમને થોડા વર્ષો પહેલાં મળેલો. મારે તમને પૂછવું છે કે યુએસએની અંદર ખાસ કરીને સાઉથ એશિયન ડૉક્ટર્સને, ઇન્ડિયન ડૉક્ટર્સ પર બહુ જ ભરોસો મૂકવામાં આવે છે. આનું શું કારણ છે? વેલ, આઈ થિંક આપણા ઇન્ડિયન ડૉક્ટરો વેલ ટ્રેન હોય છે. અમે ત્યાં, એટલે કોઈ બી ડૉક્ટર જ્યારે આવી રીતે ઇમિગ્રેટ થઈને, માઇગ્રેટ થઈને બીજી કન્ટ્રીમાં જાય, ત્યારે ઓલવેઝ થોડા વધારે સિન્સિયર અને વધારે મેથોડિકલ, મોર ફોકસ એન્ડ હાર્ડ વર્કિંગ. સો ઓલ ધીસ ક્વોલિટી ગિવ્સ ઇન્ડિયન ડૉક્ટર એજ over the local doctors or American doctors. And there is an association of the Indian doctor called American Association of the Physicians of Indian Origin. એનો પણ હું વન ઓફ ધ સિનિયર એડવાઇઝરી ડૉક્ટર છું. અને એ આખું
ઓર્ગેનાઇઝેશન ડેવલપ કરવામાં મેં સખત કોન્ટ્રીબ્યુશન કરેલું છે અને 1 in every 7th doctor is an Indian doctor. And particularly in the large city like New York, Los Angeles, Chicago, most of the big teaching hospitals are a lot of Indian doctors. And for example, I'm a professor with the NYU Medical Center, Robert Wood Johnson Medical Center. So we all are kind of in a very, and why all Indian doctors are more, because they are more focused, more sincere and hardworking, and there is no shortcut to it. આપણે પૂછવા માંગીશ કે તમારા જીવનનો સૌથી ચેલેન્જિંગ કેસ કયો રહ્યો છે જેમાં તમને એમ થયું કે તમે આશા છૂટી ગઈ હોય, તમને એવું થયું હોય કે ના હવે કોઈ ચમત્કાર જ આ કેસ બચાવી શકે, જેણે તમારા મૂલ્યોને, તમારા જીવનને, તમારા વિચારને અસર કરી હોય, એવો કોઈ કેસ જો આપ શેર કરી શકો? Well, I don't think they're challenging case, but we have a lot of difficult cases because of bronchial asthma and COPD, means obstructive lung disease ને એ બધા, અને it's very common. And since we have very large practice, so we see about 14 to 1500 patients every day between among all the practice together. So it's very very big, like a more than a hospital. Okay, so we have variety of the cases where we sometimes feel that it's very challenging and it's not easy to solve the problem. But we did it. પણ એમને ઘણીવાર જેમ કે કોઈ પેશન્ટના જીવનમાં ડૉક્ટરનું બહુ મહત્ત્વ હોય કે આ ડૉક્ટર મારા જીવનમાં આવ્યો, એણે સાજા કરીને ઘરે મોકલ્યા, પણ ડૉક્ટરના જીવનમાં પણ ઘણીવાર એવા પેશન્ટ મળતા હોય કે જે એમના વિચારને, એમના જીવનને અસર કરતા હોય, તમને કાયમી યાદ રહી જતા હોય, એવું કંઈક જો તમે કહી શકો? I mean, overall I can say that when you treat a very sick patient, see, asthma patient is very sick patient. They cannot breathe, right? And when they come to you and they get asthma, some patients get asthma almost every day or every other day or once a month. They end up in the hospital, as a under inpatient. અને એ પેશન્ટને તમે હોસ્પિટલથી દૂર રાખો અથવા તો ઇમરજન્સી રૂમથી દૂર રાખો, કેઝ્યુઅલિટીથી દૂર રાખો, તો that is very satisfactory feeling of the doctor. જી, આપના વાઈફ ડૉક્ટર સુધા પરીખ, એને પણ બીજે મેડિકલ કોલેજમાં જ મળ્યા. તો કેવી રીતના આપ મળ્યા અને કેવી રીતના આપ બંને સાથે? We are casual kind of colleagues in the medical school, and then after I came back from the England after 4 years of my San Bartholomew training, at that time we met, and it was kind of so-called arranged marriage. I mean we knew each other, and then we introduced to each other, and we decided to go for it. આપણું બહુ જ સરસ મજાનું ઘર છે યુએસએની અંદર કે આપ એકવાર રોબિન લીચ ટૂર શો જોતા હતા અને ડલાસનું કોઈ ઘર જોયું, આપને ગમી ગયું અને પછી આપને થયું કે ના એક સરસ ઘર કે જેમાં ભારતીયતા પણ હોય અને પશ્ચિમીકરણ પણ હોય. મને લાગે છે કે અમેરિકામાં આપનું ઘર પણ એક આર્કિટેક્ચરની દ્રષ્ટિએ એક નાયબ નમૂનો છે, તો એ વિચાર વિશે શું કહેવું છે? અમે લોકો ગવર્મેન્ટ કોલોનીમાં મોટા થયા છીએ, એલ કોલોની, પછી સરસપુર કોલોની, ઈ કોલોની. સો અને અમે 5 ભાઈ બહેનો અને ફાધર મધર, વી આર 7, અને વી ગ્રુ અપ લાઈક દેટ. અને અને જ્યારે everybody is in the college and the medical school, everybody has to read every day in the school, at home, right? So I used to read I used to go to, we used to live in the Maninagar, અને કાંકરિયાના બાગમાં અથવા તો અમે જ્યારે અહીંયા રહેતા હતા સરસપુર બાજુ, તો આંબાવાડી એટલે આંબાના જે ખેતરો જેવું હોય, એમાં જઈને વાંચતા હતા. અને જ્યારે એટલે મીન્સ વી એડજસ્ટેડ અવર સેલ્ફ. અને અને તમને ખબર તો અહીંયા આપણે ગવર્મેન્ટના ક્વાર્ટર્સ એ લગભગ 500 થી 600 સ્ક્વેર ફીટના જ હોય. It's only 3 rooms or 4 rooms, right? પછી એટલે I always wanted to be successful and reward myself and my family and my friends, and એ રીતે મને આવી
આવી રીતે સરસ રોનાલ્ડ રાઇમર આઈ ગેસ તમારા રોનાલ્ડ રાઇઝમર તમારા આર્કિટેક્ટ જે તમારા ઘરના યસ એટલે મારે જ્યારે વેન આઈ બીકમ સક્સેસફુલ આફ્ટર 10-15 years વેરી સક્સેસફુલ, નક્કી કર્યું કે ચાલો આપણે એક નવું સરસ કંઈક ક્રિએટિવ અને આર્ટિસ્ટિક વસ્તુ બનાવીએ, અને એ રીતે અમે આ ઘર બનાવ્યું. અને એની અંદર ઘર તો બહુ સરસ છે, 25,000 સ્ક્વેર ફીટનું ઘર છે, પણ ઘર કરતાં પણ એની અંદર જે અમે કલેક્શન કર્યું છે આર્ટિસ્ટિક, એ બહુ જ ઇમ્પ્રેસિવ છે. અને વી હેવ એવરીથિંગ ફ્રોમ ધ ઓલ ધ કન્ટ્રીઝ ફ્રોમ ધ વર્લ્ડ. જયપુરનો એક દરવાજો પણ તમારા ઘરમાં જયપુરનો દરવાજો છે, અને શું કહેવાય, ચાઇનાનો મોટો બોટ છે 8 ફૂટની ઊંચી અને 9 ફૂટ લાંબી, જેડની બનાવેલી, અને M.F. હુસેનના પેઇન્ટિંગ પણ છે, વિચ ઇઝ વેરી વેરી વેલ્યુએબલ. And also we have horses made out of sandstone, 8 feet long horses from the Sun Temple in Bihar. I mean Orissa. ઓરિસ્સાના ટેમ્પલના જે ઓરિસ્સાનો જે સિમ્બોલ છે સ્ટેટનું, એ પણ હું બનાવીને અહીંથી લઈ ગયો છું. અને એટલે આવી રીતે, અને પછી શું કહેવાય, ગ્રીસના ગોડેસીસ છે, પછી સ્લીપિંગ બુદ્ધા છે, નોટ સ્મોલ થિંગ, 6-8 feet long. We have big space, so we have to fill up the space, right? So I enjoyed that. Wherever I went, because I travel a lot. એટલે હું આખી દુનિયા ફર્યો છું, almost every country, including Antarctica, South Pole. Yeah. એટલે બધા જ જગ્યાએથી મેમરી ભેગી કરેલી છે. અને the way the whole thing is designed, even New York Times, which is number 1 newspaper in the world, usually એ લોકો કોઈના પર્સનલ ઘર વિશે લખતા નથી, પણ એ લોકો ધ વે એટલા ઇમ્પ્રેસ થયા છે હતા તે વખતે, 32 વર્ષ પહેલાંની વાત કરું છું, 92માં. તો એ લોકોએ આખો આર્ટિકલ ઘર વિશે લખ્યો. ધ મેઇન થિંગ એ લોકોનો આઈડિયા એ હતો કે ઇમિગ્રન્ટ it's a kind of rag to riches story, self-made story. That's all it is. And the way that we collected art work, it was very impressive. And our whole floor, first floor, the wallpaper, there's no wallpaper, it's a khadi silk, which is so that is something unusual. So we gave really importance to khadi too, you know. Yeah. જાણીતા સમાજસેવક અને ડોક્ટર સુધીર પરીખ સાથે રસપ્રદ વાતોનો ખાસ સંવાદનો ભાગ 2 નિહાળો આવતા રવિવારે બપોરે 3:30 માત્ર ડીડી ગિરનાર અને અમારી યુટ્યુબ ચેનલ ડીડી ન્યૂઝ ગુજરાતી ઉપર.